નમસ્તે મિત્રો, હાલ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી ખૂબ જ જોરશોરમાં ચાલી રહી છે અને આખા ભારતના દરેક શહેર અને ગામડા પણ ભગવાન રામના અયોધ્યા આગમનને વધાવવા માટે થનગની રહ્યા છે. એવા સમયે આપણું ભગદાણાધામ કેવી રીતે પાછળ રહે? બાપા સીતારામનો નાદ દુનિયામાં ગુંજતો કરનાર એવા બજરંગદાસ બાપાનું ધામ એટલે ભગદાણા. ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની જાણે રાહ જોઈને બેઠું હોય એમ ભગદાણા ધામમાં પણ જોરશોરમાં તૈયારી ચાલી રહી છે. આગામી તારીખ 22/1/2024ના રોજ ભગદાણા ધામમાં મિની અયોધ્યા જેવો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે. અયોધ્યામાં યોજાતા ભગવાન શ્રી રામના આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવના વધામણામાં આખોય ભગદાણા ધામ લાઇટો અને LED સાથે દીવડાઓથી ઝગમગી ઉઠશે, તેમજ આખું મંદિર પરિસર ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, જેમાં રંગબેરંગી લાઇટો, સિરીઝ, લેઝર લાઇટ, LED સ્ક્રીન, ટ્રેડિશનલ ઝુમર, તોરણ, રંગબેરંગી સત્રીઓ તેમજ અનેક બીજી વસ્તુઓ દ્વારા સુશોભિત કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકો પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ ભગદાણા મંદિરને શણગારવા માટે અંદાજે ₹17 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે અને સાથે પૂજ્ય બજરંગદાસ બાપાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના આ મહોત્સવને વધાવવા માટે શ્રી ગુરુ આશ્રમ ભગદાણામાં સુંદરકાંડ પાઠ, રામધૂન અને ભગવાન શ્રી રામની નગરયાત્રાનું પણ સુંદર આયોજન રાખવામાં આવ્યું છે. આ નગરયાત્રા આખાય ભગદાણા ગામમાં તામધૂમથી ફેરવવામાં આવશે અને હજારો રામ ભક્તોને અયોધ્યા જેવો અહેસાસ કરાવવામાં આવશે. આથી સૌ રામ ભક્તોને તારીખ 22/1/2024ના રોજ બજરંગદાસ બાપાના ભગદાણા ધામમાં પધારવા ગુરુ આશ્રમ ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. ભગવાન રામના આ ઉત્સવ દરમિયાન ભગદાણામાં હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડશે ત્યારે ભગદાણાના નિયમ મુજબ કોઈ પણ માણસ બાપાનો પ્રસાદ લીધા વિના પાછો ન જાય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ ઉત્સવ દરમિયાન ભગદાણા ધામના રસોડામાં હજારો લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં ગામે ગામના સેવા મંડળો સેવા આપશે. અને સાથે મિત્રો, આગામી તારીખ 29/1/2024ના રોજ પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ પણ આવી રહી છે, તો આને ધ્યાનમાં રાખીને ભગદાણા ધામમાં હાલ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આવો આ ભગદાણા ધામ રામ ઉત્સવ અને તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો અને સાથે અમારી ગઝલ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પર પેજને લાઇક પણ કરજો. બાપા સીતારામ.